હેલો મિત્રો, વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રામ રામ બધાને. આજે પહેલી વાર આપણે શોરૂમેથી બ્લોગ ચાલુ કરીએ છીએ. જો આ પાછળનો સ્ટોક વિભાગ છે, પાછળનો સ્ટોક વિભાગ છે. શોરૂમેથી ને વિડીયો ચાલુ કર્યો કારણ એ છે કે સવારમાં વહેલો એક દાગીનો આવી ગયો હતો, એટલે ટ્રાન્સપોર્ટની ગાડી આવી હતી એટલે આવવું પડે. અને બીજા નંબરમાં કપિલ જો આ ગાડી આખી ભરી આવ્યો એટલે એ ખાલી કરવાની છે. થોડીક વારમાં આગળ ખાલી કરશું અને વાડીએ તો પછી કપિલ જયો હતો સવારમાં વહેલો. અમે શોરૂમ ખોલ્યો હતો. તો મિત્રો જો માલ આવી ગયો છે. જો હાઈતમ આઈટમનો ફૂલ સ્ટોક. હાથા કડછી. જો આ તો બધું હોટલુવાળાને એના માટે છે, સમાજ માટે, હોટલ માટે. આ ચિપ્સ મશીનની ઓલી જારી, આ લોટાના હંચા, આપણે ઘઉંની સેવ કરવાના. ખમણીઓમાં એવી ખમણી, સપોર્ટવાળી, ફૂલ સપોર્ટવાળી ખમણી. હાથા નાના મોટા જેવડા જોઈએ એવડા મળી જાય. સાડાઈ મળી જાય. તવીથા હાથા નાના, જારાના હાથા. કડછીમાં હેવી માલી આ વખતે આવી ગઈ છે, ફૂલ હેવી, કાંઈ ઘટે નહીં. ગમે એમ પછાડો તો ન કાંઈ થાય. આ ચાઇનીઝ કઢાઈ, એ આ ફરમા ઢેફલા કાઢવાના, લોઢાના લોયા, નાની મોટી સાઈઝના લોઢાના લોયા. આ ભાવનગરી ઝીણા, આમાં જાડાઈ છે. પછી આગળ આ કાઢણી, આમાં રિંગ વાળા છે ને આ છે સપોર્ટ વાળા, સપોર્ટ વગરના. બરોબર. આ 3 ફૂલ વાળા છે. આ વણેલા છે. આ લસણિયા ને ઓલા આપણે મસાલાવાળા ગાંઠિયા ને, મસાલાવાળા ગાંઠિયા આ એમાં મોટા છે. આ ભાવનગરી ઝીણા. આ ઝીણા ભાવનગરી, એમાં ઝીણા મોટા 2, ભાવનગરીમાં નાના મોટા 2 છે. આ ચાયણી છે, શેકવાની ચાયણી, શેકવાની માંડવી શેકવાની ચાયણી. આ ફાટા સારવાના છે. આમાં નાના મોટા બધા આખો સેટ છે. આ ધૂપેલિયા નાના મોટા સાઈઝના. જો આ લોઢાના આપણે વઘારિયા, લોઢાના વઘારિયા છે. અને આ લોઢાના લોયા, નાની મોટી સાઈઝ. અને આ દસ્તા, ગેલ્વેનાઇડના દસ્તા, કટાઈની, કાટ ના લાગે. અને ફૂલ હેવી, આમ કાંઈ ઘટે નહીં, ફૂલ હેવી. જો ચાડા થડસા જેવા. રાજભોગની કઢાઈ, રાજભોગની રાજભોગ કઢાઈ. આ તવીથી ચિપ્સ મશીન હેવીમાં જાઓ, ચિપ્સું પાડ્યા જ કરો ને ખાધા જ કરો, કાંઈ ઘટે નહીં. હા, જારી નાના મોટી. હાલો, આ બધું હજી ખાલી 50% જ માલ હે. હજી 50% ટ્રાન્સપોર્ટમાં આવે છે. નાના મોટા બકડિયા. પછી આ ચિપ્સ ઓલા શું કે સ્લાઇસ મશીન, ચાવીવાળી, ગેલ્વેનાઇડની, કાંઈ ઘટે નહીં, કટાય જ નહીં. નાના મોટી સાઈઝ. પછી આ તવી છે ઇન્ડક્શનની, ઇન્ડક્શન તવી. પછી એમાં સર્કલ છે ગોળ, એમાં નાની મોટી 2 સાઈઝ છે. પછી આ કઢીવાળી, વજનવાળી સાડી કઢીવાળી આવે, ટીંગરવાનું. ફૂલ હેવી જાડી, રોટલા બરે નહીં. હાથ વગરની છે. ઢોસા તવી. પછી ખમણી છે મોટી. બીજું કઈ? ખમણી ખમણી. હા, આવી ગઈ ભાઈ, આવી ગઈ. એમાં સ્ટીલની ખમણી આવી જોડે સોરસ. હા, એ હાણસા મોટા, આ હાણચી નાની, લોઢાની હાણચી. એ આમાં કેવું હોય, જો હજી આપણી પાસે માલ પડ્યો હોય ને એનો મગવાનો. આ ફાફડી ગાંઠિયાના અને ફાફડી જારા બધા પડ્યા છે. આ 4 પાખડીઓવાળા જારા પડ્યા છે. બરોબર. પછી ટેમ્પામાં આવે એમ છે. ટેમ્પામાં જો એટલે હેવી બકડિયા, સમાજના બકડિયા. જો મિત્રો, મરચા, ઊંધા મરચા આવે આ રોપામાં, આ છોડમાં મરચા ઉપર આવે. અને આ તીખાઈ ભયંકર હોય. હજી આમાં કંઈક 2-3 કલર ફરે. આ જો હજી આમાં કંઈક લીલા કલરના થાય, પછી પાછો કલર ફરે. આ ઓલા ગોળ મરચી, અને કંઈક સારું કહેવાય, કંઈક ગુંદી મરચી કેવું કંઈક કહેવાય છે. જો આમાં ફાલે છે, જો ફૂલ ઉપર. એમાં પછી આવી રીતના ઊંધા મરચાં આવે, ઉપર આવે ટૂંકમાં, હેઠે ન આવે. ઓલા કેમ હેઠે લટકતા હોય એ રીતના નહીં, ઉપરની કોર મરચાં આવે.
હળદર છે, ભીંડા છે. મારા સસરાને ઘરે થોડીક જગ્યા તો એમાં બધી શાકભાજી વાવતા હોય. હેલો મિત્રો, વાગ્યા છે સાંજના 5:45 અને આપણે છીએ આપણી વાડીએ અને ગાયું જો અત્યારે છેલ્લી નીણ ખાય છે. હું આગળ થોડીક વાર પહેલાં જ આવ્યો, 5 મિનિટ જેવું થયું છે અને હાનની છેલ્લી નીણ આગળ પૂરી થાય એટલે થોડીક વારમાં આપણે ગાયું અંદર લેવું. થોડીક વાર છે, હવે આગળ થોડીક વાર પછી લેવું અંદર, બરાબર. અને આ રોપા જો આ ક્લાસના રીંગણાના ઉગી ગયા છે. આપણે જે બીજી વાર વાવ્યા એવો, પહેલાં પડીકીના તો ન ઉગ્યા. આ બે પડીકીના છે, એ વ્યવસ્થિત પહેલાં જ ઉગી ગયા હતા, આ તો ઉગ્યા જ નહીં. આ કાલ સવારની નીણ ગાયોને અંદર લઈને વ્યવસ્થિત અહીંયા સાફ સફાઈ ચોખ્ખું કરીને પછી આ નીણી નાખી દેવું એટલે સવાર પછી દોડી ના રહીએ. એમ ફેરવી લેવાના. હાલો એને જવા દો એટલે હું આગળ આ દઉં વારા ફરતી બધાને. હા જો ગાયું ફેરવીએ છીએ. હા અટાણે પાણી દેખાડીને બસો બાપા આ મોટી ગાયને એકને લઈ જાય ને પછી હું આથી વારા ફરતી આ બધી વાછડીઓને છોડતો જાઉં તો બધા એની રીતના વહી જાય ભાઈ અંદર સીધા. તો મિત્રો જો ગાયું ફેરવી લીધી છે. ગાયું ફેરવતા હોય ને તો અહીંયા શૂટિંગ તો નથી થતું, કારણ કે એક આઈથે મોબાઈલ ને બીજા આઈથે ગાયું ફેરવે એટલે બહુ અઘરું કામકાજ, બરોબર. એટલે કોક હશે ને મોબાઈલ પકડવા વાળું ત્યારે એ બતાવશું ગાયું કઈ રીતના ફેરવીએ. પહેલાં તો મોટી ગાય તો બચુ બાપા લઈ જાય. હા એક ગાય પહેલાં મોટી ગાય બચુ બાપા લઈ જાય ને ભાઈ વાછડિયું તો છોડી મૂકવાની હોય એટલે એને રીતના વહી જાય ભાઈ. છેલ્લી ગાય મોટી ગાય જે વધે એને પછી હું લેતો જતો હોય એટલે એ રીતના અમે ગાયું ફેરવતા હોય. હવે જો અહીંયા કોરું આગળ કરી નાખશું. હા એ બસ સવારની નીંદ નખાઈ જાય. હા સવારની જો અત્યારે નીંદ નખાઈ જાય એટલે આજનો દિવસ પૂરો. વ્યવસ્થિત એ આ છેલ્લી ગાય છે ને મોટા શિંગડાવાળી ગાય, એ બહુ જાડું ડાખરું કે જાડું પાંદડું કે એવું હોય ને એ નથી ખાતી એવું ખડ, એટલે આવું ઝીણું ઝીણું ખડ એ ખાય. આ વાછડી તો આ ઓળકી તો બધું ખાઈ જાય. હા હવે આ ગાયનું થોડું ઘણું એવું રહ્યા. આ બધું બગીચામાંથી જ વાઢ્યો. હા એટલે બગીચામાં જો હવે ખડ મોટું થઈ ગયું છે એટલે બગીચામાંથી જ વાઢ્યા. આમાં હું બે ફાયદો રહ્યા. આમાં જો ગાયું ને આપણે નાખવા થાય અને પાણી સોહી લ્યા. હા એટલે આંબાને પાણી ન લાગે એટલે બે વાના થાય આમાં. હું હલો મિત્રો, જો વાગ્યા છે 6:45 જેવો ટાઈમ થયો છે અને ગાયું ધોવાઈ ગઈ છે, કેટલો ટીંગાડી દીધો છે. હવે થોડીક વારમાં ઘર બાજુ જાઉં ને જો બેઠા છીએ 2-5 મિનિટ બેસું ભાઈ, ભાગશું ભાઈ ઘર બાજુ. ને વિડીયો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો મિત્રો. હા.